તો આપણે કોન્સોલિડેટેડ પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ કાલે જોયું હતું અને બેન્કિંગ ફાઇનલ અકાઉન્ટ નું સમ જોયો હતો પેપર્સમાં. આજે આપણે ક્વેશ્ચન નંબર 3 that is consolidated balance sheet. ક્વેશ્ચન જુઓ. H Limited acquired 80% paid up equity capital in S Limited at premium of 2 per share on 1st October 2015. Date of acquisition કઈ છે? 1st October 2015. અને કેટલા શેર એક્વાયર કર્યા હતા? The summary of their asset and liability are as follow: share capital, general reserve, profit and loss, bills payable, creditor, building, plant and machinery, investment, stock, debtors, bills receivable, cash and bank. The profit and loss account and general reserve showed balance of 40,000 and 20,000 on 1/4/15 એટલે opening balance. Creditor of H include amount 30,000 purchased from S Limited, half of which are still unsold. So our intercompany transaction and unrealized profit. Bills payable of S include 20,000 accepted in favor of H, intercompany transaction. Plant and machinery of S Limited whose book value on 1/4/15 6 lakh was revalued 6,60,000 on the date of acquisition. Effect of the same is not given in the books of account. Prepare consolidated balance sheet. ચલો હવે એક એક આન્સર આપજો મને. કયો છે ક્વેશ્ચન નંબર 3? ચલો આમાં 5 સ્ટેપ આવશે. સ્ટેપ 1 કયો આવે? prior is to post. લખતા જજો. prior period. Date of balance sheet કઈ છે? 31st March 2016. તો ઓપનિંગ ડેટ to date of acquisition કઈ છે? ક્યારે આ શેર ખરીદ્યા હતા? પહેલી જ લીટીમાં આપેલી છે 1st October 2015. કેટલો ટાઈમ થશે? અને પોસ્ટ પીરિયડ date of acquisition 1st October 2015 to year end 31st March 2016. કેટલો ટાઈમ? 6 month. તો prior is to post ratio 6:6 એટલે 1:1. આ થઈ ગયો પહેલો રેશિયો. હવે વારો આવ્યો સ્ટેપ નંબર 2 નો. હોલ્ડિંગ ઇઝ ટુ માઇનોરિટી. ચલો સબસિડરી કંપનીના કેટલા શેર્સ હતા? 8 લાખ રૂપીસના શેર હતા. એ કેટલાનો છે? તો કેટલા શેર થયા? તો સબસિડરી કંપનીના 80,000 શેર. એમાંથી હોલ્ડિંગે કેટલા પરચેસ કર્યા છે? તો માઇનોરિટી પાસે કેટલા હશે? 80 અને 20 એટલે રેશિયો કયો આવશે? 80 અને 20. તો 20 4 ઝા 80 તો 4:1 નો રેશિયો થયો. તો આ આપણને મળી ગયો સ્ટેપ 2, proportion of holding and minority. Step 3 most important step, capital and revenue. Capital એટલે profit before acquisition, revenue એટલે profit after acquisition. કોલમ કયા આવે? particular, total, capital, revenue. પ્રોફિટ ને લોસ બધો કોનો જોવાનો? સબસિડરી કંપની. સૌથી પહેલા ક્વેશ્ચનમાં જુઓ. અહીંયા જે બેલેન્સ આપ્યું છે કયું બેલેન્સ કહેવાય? ક્લોઝિંગ.
Information number 1. The profit and loss account and general reserve S Limited showed a balance of 40,000 and 20,000 on 1/4/15. Opening. તો ઓપનિંગ બેલેન્સ ઓફ પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ કેટલા છે? 40,000. ઓપનિંગ એટલે બિઝનેસ એક્વાયર કર્યો પહેલાનો ટાઈમ 1 ઓક્ટોબરે બિઝનેસ એક્વાયર કર્યો હતો ને એ પહેલાનો પ્રોફિટ કેવો કહેવાય? કેપિટલ પ્રોફિટ. એના પછી આવશે પ્રોફિટ ફોર ધ યર. કઈ રીતે મળે? ક્લોઝિંગ માઇનસ ઓપનિંગ. પ્રોફિટ ફોર ધ યર એટલે આ વર્ષમાં કેટલું અર્ન કર્યા. ક્લોઝિંગ બેલેન્સ કેટલું હતું? 1,20,000 માઇનસ ઓપનિંગ. તો આ વર્ષે કેટલું અર્ન કર્યું? આ વર્ષે 80,000 અર્ન કર્યું. એને કયા રેશિયોમાં વેચવાનું? સ્ટેપ 1 પ્રાયર અને પોસ્ટ. કેટલો રેશિયો હતો? 1:1. તો બંનેના કેટલા આયા? નેક્સ્ટ ઓપનિંગ બેલેન્સ કોનું? જનરલ રિઝર્વ. કેટલું હતું? એ પણ કેપિટલ પ્રોફિટ. નેક્સ્ટ ટ્રાન્સફર ટુ રિઝર્વ. ક્લોઝિંગ માઇનસ ઓપનિંગ. જનરલ રિઝર્વ ક્લોઝિંગ કેટલા છે? માઇનસ ઓપનિંગ કેટલા? તો આ વર્ષે કેટલા ટ્રાન્સફર કર્યા? કયા રેશિયોમાં વેચવાનું? 1:1. હવે પ્રોફિટ ને રિલેટેડ બીજી કોઈ વસ્તુ છે? નથી. એસેટ સાઇડ કોઈ લોસ છે? નથી. હવે એક ઇન્ફોર્મેશન રહી જે કેપિટલ એન્ડ રેવન્યુમાં આવશે. ઇન્ફોર્મેશન નંબર 4. Plant and machinery of S Limited, whose book value on 1/4/15 was 6 lakh, was revalued 6,60,000 on the date of acquisition. તો revaluation of asset અહીંયા કેટલા છે? તો કેપિટલ એન્ડ રેવન્યુમાં 7-8 લીટી છોડીને વર્કિંગ નોટ 1. revaluation of plant and machinery. તમને પ્લાન્ટ એન્ડ મશીનરીનું કાં તો ઓપનિંગ બેલેન્સ આપ્યું હોય કાં તો ડેપ્રિસિએશનનો રેટ આપ્યો હોય. બેમાંથી કોઈ પણ એક વસ્તુ આપી હોય તો આપણે બીજી વસ્તુ શોધવી પડે સૌથી પહેલા. આમાં શું આપ્યું છે? તો ધ પ્લાન્ટ એન્ડ મશીનરી હુઝ બુક વેલ્યુ 1/4/15 કેટલી હતી? 6 લાખ. તો ઓપનિંગ બેલેન્સ 6 લાખ માઇનસ ક્લોઝિંગ બેલેન્સ. ક્વેશ્ચનમાં જુઓ પ્લાન્ટ એન્ડ મશીનરી કેટલા હતા? બોર્ડ પર દેખાય છે 5,40,000. તો ડેપ્રિસિએશન કેટલું આવ્યું? 60,000. એના ઉપરથી આપણે શું શોધવાનું? કેવી રીતે મળે? डेप्रिसिएशन अपॉन ओपनिंग इंटू 100. डेप्रिसिएशन आयु तो ओपनिंग કેટલા હતા? इंटू 100. થઈ ગયું? ઇન કેસ કદાચ આ દાખલામાં એક્સ્ટ્રા
આ દાખલામાં આપણને શું આપ્યું હોત? ઓનલી ડેપ્રિસિએશન ના પર્સન્ટેજ આપ્યા હોત. કેટલા? 10%. તો આપણે ઓપનિંગ કેવી રીતે ફાઇન્ડ કરત? રિવર્સ કેલ્ક્યુલેશન થી. કેવી રીતે? લેટ ઓપનિંગ બેલેન્સ ઇઝ ઇક્વલ ટુ માઇનસ ડેપ્રિસિએશન 10%. કેટલા? તો ક્લોઝિંગ કેટલા આયા? ક્લોઝિંગ 90, then ઓપનિંગ 100. તો ક્લોઝિંગ તમને આપેલું જ છે બેલેન્સ શીટમાં 5,40,000. તો ઓપનિંગ કેટલા? આ ક્યારે કરવાનું? જ્યારે ડેપ્રિસિએશન ના પર્સન્ટેજ આપ્યા હોય અને ઓપનિંગ બેલેન્સ ના આપ્યું હોય ત્યારે જ આ કેલ્ક્યુલેશન કરવાનું. બરાબર? અને જો ઓપનિંગ આપ્યું હોય ને પર્સન્ટેજ ના આપ્યા હોય તો હમણાં રિવેલ્યુ જે કર્યું તે કરવાનું. ચલો હવે ફરીથી ઓપનિંગ બેલેન્સ કેટલું હતું? માઇનસ શું કરશો? કયું? પ્રાયર પીરિયડ ડેપ્રિસિએશન. તો 6 લાખ ઇન્ટુ 10%. પ્રાયર પીરિયડ કેટલો હતો? 6 મહિના. પ્રાયર પીરિયડ જો વર્કિંગ નોટ 1 માં જ શોધેલો 6 મહિના. અને ઓપનિંગ વેલ્યુ 6 લાખ આપણને આપી છે, એ તો આપણે શોધી હતી. તો આ શું મળ્યું? બુક વેલ્યુ ઓન કેટલા આવશે? 5,70,000. એને તમે રીવેલ્યુડ કેટલા કર્યા છે? Were revalued at 6,60,000 on the date of acquisition. તો રીવેલ્યુડ કર્યા 6,60,000. તો એસેટ ની વેલ્યુ આપણે શું કરી? તો એસેટ ની વેલ્યુ વધારી તો ફાયદો કે લોસ? તો 90,000 કેવો પ્રોફિટ કહેવાય? તો આ થઈ ગયો તમારો કેપિટલ પ્રોફિટ. અને કેપિટલ પ્રોફિટ લખવાનો ક્યાં? સ્ટેપ 3 માં. તો સ્ટેપ 3 માં કેપિટલ પ્રોફિટ ઓન રીવેલ્યુએશન ઓફ પ્લાન્ટ એન્ડ મશીનરી. કેટલો પ્રોફિટ આવ્યો હતો? શેમાં લખ્યો? કેપિટલમાં. તો રેવન્યુમાં શું આવશે? ડેશ. હવે કેપિટલ પ્રોફિટ હોય તો જનરલી શું હોય? કરંટ લોસ ઓફ ડેપ્રિસિએશન. તો ડેપ્રિસિએશન સેન્ટેન્સ જોજો, ચાર્જડ. ચાર્જ એટલે કયો ટેન્સ? પાસ્ટ ટેન્સ. ફોર પોસ્ટ પીરિયડ. તો ડેપ્રિસિએશન આપણે ઓપનિંગ વેલ્યુ પર ગણતા હતા 6 લાખ ઉપર 10%. પોસ્ટ પીરિયડ પણ 6 મંથ જ છે. કેટલું ડેપ્રિસિએશન આવ્યું હતું? આટલું તો ગણી ચૂક્યા છે આપણે. પણ એની કમ્પેરિઝન કોની જોડે કરવાની? ડેપ્રિસિએશન ટુ બી ચાર્જ. ટુ બી ચાર્જ એટલે કયો ટેન્સ? ફ્યુચર ટેન્સ. તો ટુ બી ચાર્જ એટલે કઈ અમાઉન્ટ પર ગણવાનું હોય? તો
તો 6,60,000 ના 10% 6 month નું ડેપ્રિસિએશન. ગણ્યું તું 30,000, ગણવાનું કેટલું થયું? હા, 33,000. તો કેટલું વધારે ગણવાનું થયું? તો 3,000 મારા માટે શું કહેવાય? કરંટ લોસ ઓફ ડેપ્રિસિએશન. કારણ કે ડેપ્રિસિએશન વધારે ગણવાનું થયું તો લોસ થયો. અને એને લખવાનો ક્યાં? સ્ટેપ 3 માં. કરંટ લોસ ઓફ ડેપ્રિસિએશન 3,000. તો કરંટમાં લખ્યા 3,000. ટોટલ કોનું કરશો? કેપિટલ અને રેવન્યુ નું કરો. તો કેપિટલ નું ટોટલ કેટલું ટોટલ આવ્યું? અને રેવન્યુ નું કેટલા? 47,000. આને ડિસ્ટ્રીબ્યુટ કરો. હોલ્ડિંગ, માઇનોરિટી, માઇનોરિટી, હોલ્ડિંગ. કયા રેશિયોમાં? સ્ટેપ નંબર 2. હોલ્ડિંગ હતો 4/5, માઇનોરિટી 1/5, હોલ્ડિંગ 4/5. ₹1,60,000, 40,000, 9,400, 37,600. હવે દરેક વસ્તુ યાદ રાખવાની. આ ક્યાં જશે? સ્ટેપ 4. આ બંને ક્યાં જશે? અને હોલ્ડિંગ શેર ઇન રેવન્યુ પ્રોફિટ ક્યાં જાય? સ્ટેપ 4 અને 5 જાતે ગણો. Okay, check your step number 3 and 4. Sorry, check step number 4 and 5. Step number 4, that will be cost of control.